હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું રાજસ્થાનની ફેમસ પાપડ ચૂરીની રેસીપી। તો આ પાપડ ચૂરી ખાવામાં બહુ ટેસ્ટી અને ચટપટી એવી લાગે છે અને તમે શાક સાથે કે પછી દાળ રાઈસ સાથે ખાશો તો ખાવાનો સ્વાદ 100 ગણો વધારી દેશે અને એકદમ ઝટપટ બની પણ જાય છે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં આપણે આ રીતે અડદના પાપડને ગેસ ઉપર શેકીને તૈયાર કરી લઈશું। તો અહીંયા ટોટલી મેં 5 પાપડ લીધા છે, તો બધા પાપડને આપણે આ રીતે અલટી પલટીને શેકી લઈશું। તમને જો ડાયરેક્ટ આ રીતે હાથેથી ના ફાવે તો તમે ચીપિયાનો યુઝ કરી શકો છો। અહીંયા પાપડને તમે તળીને પણ આ પાપડ ચૂરી બનાવી શકો છો, પણ જે લોકો વધારે પડતું ઓઇલી ખાવાનું પસંદ ના કરતા હોય તે લોકો આ રીતે પાપડ શેકીને તૈયાર કરી શકે છે। તો બધા આપણે આ રીતે પાપડ શેકીને પહેલાં તૈયાર કરી લઈશું। તો અહીંયા મેં ટોટલ બધા 5 પાપડ શેકીને તૈયાર કરી લીધા છે। હવે પાપડના આપણે આ રીતે વધારે મોટા પણ નહીં અને વધારે પડતા નાના પણ નહીં એ રીતના ટુકડા કરીને તૈયાર કરીશું। તો અહીંયા મેં બધા જ પાપડના આ રીતે મીડિયમ પીસ કરીને તૈયાર કરી લીધા છે। હવે આપણે ઉપરથી 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તો અહીંયા તેલની જગ્યાએ તમે મેલ્ટેડ ઘીનો યુઝ પણ કરી શકો છો। હવે તેમાં અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું સંચળ પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું અને હવે તેમાં એક મોટું હોય તેવો ટામેટું લઈશું અને તેના આ રીતે એકદમ ઝીણા ઝીણા ટુકડા કરીને ઉમેરીશું। તો અહીંયા ખાસ તમારે ટામેટાના અંદરનો જે બીનો ભાગ હોય છે તેને અલગ કરી લેવાનો છે અને હવે તેમાં 2 ટેબલસ્પૂન જેટલું ઝીણું કટ કરેલું લીલું મરચું ઉમેરીશું। તો અહીંયા મરચું વધારે પડતું તીખું ના હોય તેવું જ તમારે લેવાનું અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને પણ આપણે આ રીતે એકદમ ઝીણી ઝીણી કટ કરીને ઉમેરીશું। ઉપરથી અડધા કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું અને હવે એકદમ ચટપટી એવી આપણી પાપડ ચૂરી બનાવવા માટે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને હવે બધી સામગ્રીઓને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું એટલે આપણે જે કંઈ મસાલા યુઝ કરેલા છે તે બધા જ આપણા પાપડ ઉપર એકદમ સારી રીતે કોટ થઈ જશે અને આપણી પાપડ ચૂરી ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે। તો તમે આ રીતે પાપડ ચૂરી બનાવીને શાક સાથે કે પછી દાળ રાઈસ સાથે સાઈડમાં સર્વ કરશો તો ખાવાનો સ્વાદ 100 ગણો વધારી દેશે અને એકદમ આ રીતે ઝટપટ બનીને પણ તૈયાર થઈ જાય છે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરીને તૈયાર કરી લીધી છે। તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી અને સ્પાઇસી પાપડ ચૂરી બનીને તૈયાર થઈ ગઈ છે। તો હવે ચટપટી પાપડ ચૂરીને આપણે સર્વિંગ પ્લેટમાં નીકાળીશું। તો તમે ક્યારે આ રીતે રાજસ્થાની પાપડ ચૂરી ઘરે ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવી લાગે છે અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ક્લિક કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। થેન્ક યુ ફોર વોચિંગ।